હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ પાલકના પરોઠા. જ્યારે શિયાળામાં પાલક ભરપૂર પ્રમાણમાં મળતી હોય ત્યારે આયરન, વિટામિન એ, વિટામિન ઈથી ભરપૂર આ પરાઠા જરૂરથી બનાવવા જોઈએ. આ પરાઠાને તમે લંચમાં, ડિનરમાં કે નાસ્તામાં ક્યારેય પણ બનાવી શકો છો, જેને એક વખત બનાવી અને 2 દિવસ સુધી તમે ખાઈ શકો છો. સ્વાદ એટલો સરસ છે કે નાનાથી લઈ મોટા સુધી બધા જ માંગીને ખાશે. જેટલા બનાવશો એટલા પૂરા થઈ જશે. જે ઠંડા ખાવ કે ગરમ, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. પાલકના એકદમ સ્વાદિષ્ટ અને એકદમ નરમ અને સોફ્ટ પરોઠા બનાવવા માટે મેં 500 ગ્રામ પાલક લીધી છે, જેને મેં ધોઈને લીધી છે અને તેની દાંડી અલગ કરી લીધી છે. હવે આપણે સૌપ્રથમ પાલકને સ્ટીમ કરવાની છે ઉકળતા પાણીની અંદર. તો આ પાલકને આપણે એક મોટા વાસણની અંદર લઈ લેવાની છે. હવે તેની અંદર પાલક ડૂબે એટલું પાણી અંદર એડ કરી દેવાનું છે. હવે ગેસ ચાલુ કરી અને પાલકને 5 મિનિટ સુધી સ્ટીમ કરી લેવાની છે. આપણી પાલક આ રીતની સ્ટીમ થાય ત્યારે તેને તરત જ નીકાળી લેવાની છે. પાલકને વધારે આપણે બાફવાની નથી. હવે આપણે પાલકને નીકાળી લઈશું. આ રીતના મોટા જારાની અંદર પાલકને નીકાળી લેવાની છે. હવે પાલકને ઠંડી કરી અને આપણે એક મિક્સચર જારની અંદર લઈ લઈશું. પાલકને ઠંડી કરી અને પછી જ મિક્સચર જારની અંદર લેવાની છે અને તેની સાથે 6 થી 7 કળી લસણ એડ કરવાનું છે. 3 લીલા મરચાંને મોટા કટિંગ કરીને એડ કરવાના છે. હવે આ થોડાક લીલા ધાણા છે તેને પણ અંદર એડ કરી દઈશું. હવે મિક્સચર જાર બંધ કરી અને બધું જ બરાબર એકદમ ફાઇન પીસી લેવાનું છે. આ રીતનું આપણે પીસવાનું છે, એકદમ ફાઇન પીસી લેવાનું છે. હવે લોટ બાંધવા માટે પરાઠાનો મેં એક મોટો બાઉલ ભરીને રોટલીનો જે ઝીણો લોટ આવે છે એ લીધો છે. 500 ગ્રામ લોટ લીધો છે મેં. હવે તેની અંદર 1 ચમચી ભરીને આપણે હળદર પાવડર એડ કરીશું. 1 ચમચી મીઠું એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. 3 થી 4 ચમચી બેસન એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ મારી સિક્રેટ ટિપ્સ છે જેનાથી તમારા પરોઠા એકદમ સોફ્ટ બનશે. 2 ચમચી જેવા તલ એડ કરવાના છે. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને 1 ચમચી ભરીને મલાઈ એડ કરવાની છે. ફ્રેન્ડ્સ, આ મારી સેકન્ડ નંબરની ટિપ્સ છે જેનાથી આપણા પરાઠા એકદમ સોફ્ટ અને એકદમ નરમ બનશે. હવે 2 ચમચી જેટલું મોણ અંદર એડ કરી દઈશું. મોણ આની અંદર આપણે વધારે નથી એડ કરવાનું. બધું જ બરાબર એકદમ સરસ મસળી અને મિક્સ કરી લઈશું. હવે આપણે જે આ પેસ્ટ બનાવી છે પાલકની તે અંદર એડ કરી દઈશું. બધી જ પેસ્ટ અંદર એડ કરી દેવાની છે. મિક્સચર જારની અંદર થોડુંક પાણી એડ કરી અને પેસ્ટને અંદર એડ કરી દઈશું. અને તેનો આપણે લોટ બાંધી લેવાનો છે. અત્યારે મેં એક્સ્ટ્રા પાણી નથી એડ કર્યું. જરૂર લાગે તો જ આપણે પાણી અંદર એડ કરવાનું છે. થોડાક પાણીની મારે જરૂર છે એટલે મેં થોડુંક જ પાણી અંદર એડ કર્યું છે. તમારે જો પાણીની જરૂર ના હોય તો નહીં એડ કરવાનું. બરોબર મસળી અને લોટ બાંધી લેવાનું છે. આપણે લોટને પરાઠા જેવો જ બાંધવાનો છે. એકદમ કઠણ લોટ બાંધવાનો નથી. આપણે સોફ્ટ લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી છે.
આ રીતનો એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે તેની અંદરથી આપણે પરોઠા બનાવી લઈશું. એક લુઓ લઈ લઈશું. તેની ઉપર કોરો લોટ લગાવી અને પરોઠાને આપણે રાઉન્ડ શેપનો વણી લઈશું. સૌપ્રથમ પરોઠાને આપણે રાઉન્ડ શેપનો વણવાનો છે. આ રીતનો રાઉન્ડ શેપનો વણી લઈશું. તેની ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું અને ઉપરથી કોરો લોટ ભભરાવી દઈશું. હવે આ રીતે આપણે એક બાજુથી ફોલ્ડ કરી લઈશું. હવે તેની ઉપર પણ આપણે થોડુંક તેલ લગાવી દેવાનું છે અને પાછો કોરો લોટ ભભરાવી દઈશું અને તેને પણ આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે. હવે આપણે પરોઠાને વણી લેવાનો છે. જે રીતે આપણે નોર્મલ પરોઠો વણીએ છીએ એ જ રીતે આપણે આ પરોઠાને વણી લેવાનો છે. આપણો પરોઠો વણાઈને રેડી છે. તેને એક તવા ઉપર થોડુંક તેલ લગાવી અને શેકી લેવાનો છે. તવો આપણો ગરમ થઈ ગયો છે. આપણે પરોઠાને શેકવા માટે મૂકી દઈશું. ઉપરથી થોડુંક તેલ લગાવી દઈશું. હવે તેને પલટાવી લઈશું અને દબાવીને પરોઠાને સરસ શેકી લઈશું. આ રીતે ગોલ્ડન કલર આવવો જોઈએ આપણા પરોઠાનો. આપણો પરોઠો બનીને રેડી છે. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ આપણો પરોઠો બન્યો છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું તમારી માટે આગળ પણ નવી સરસ મજાની રેસીપી લાવવાની છું. બીજા પરોઠાને પણ એ જ રીતે આપણે શેકી લેવાનો છે. આ રીતે ગોલ્ડન કલર થવો જોઈએ. તો આપણા સરસ મજાના વિટામિનથી ભરપૂર પરાઠા રેડી છે. થેન્ક્સ ફોર વોચિંગ.